જે આજે જે આપણે જે રીતે જોઈ રહ્યા છે કે જે ફેડનો રેટ હાઇક હતો એ આવી ગયો છે ને એનું રિએક્શન પણ આપણે માર્કેટમાં જોઈ રહ્યા છે. ઓલ્ધો એને જે અપેક્ષા હતી એ પ્રમાણે જ આવ્યો છે, પણ માર્કેટ રિએક્શન પહેલેથી બી બતાવ્યું હતું અને જ્યારે રેટ વધારો આવ્યો ત્યારે પણ બતાવી રહ્યું છે. ઓલ ઓવર આપણે એક ઇન્ફ્લેશનની ચિંતા જોઈ રહ્યા છીએ, એસ્પેશિયલી ગ્લોબલ કન્ટ્રીઝમાં, અને વધારે આપણે ચિંતા જે જોઈ રહ્યા છીએ યુરોપિયન કન્ટ્રીઝ તરફથી પણ જોઈ રહ્યા છીએ. રિસેશનની એક ચિંતા સતાવી રહી છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો ગ્લોબલ સિચ્યુએશન વર્સસ ઇન્ડિયન સિચ્યુએશન, અને માર્કેટ્સને કઈ રીતે તમે જોઈ રહ્યા છો? ગ્લોબલ રીતે આપણે જ્યારે જોઈએ, એક્સેપ્ટ પોકેટ ઓફ અમેરિકા, જે આપણે યુએસની અત્યારે તમે વિડીયો દેખાતા હતા, એક્સેપ્ટ દેટ ઘણી બધી ડેવલપ કન્ટ્રીઝમાં દેર ઇઝ એ આપણે પેઇન જોઈ રહ્યા છે, કારણ કે ત્યાં ગ્રોથ ઓપોર્ચ્યુનિટીઝ લિમિટેડ છે, બટ એટ ધ સેમ ટાઈમ ને લોકોની ઇન્કમ ગ્રોથ બી લિમિટેડ છે, બટ એટ ધ સેમ ટાઈમ એ લોકોના લગભગ 2 વર્ષથી ઇન્ફ્લેશન રેટ વધારે હાઈ છે. સો ઇફેક્ટિવલી આ લોકો માટે ઇન્ફ્લેશન હેઝ બીન અ કટ ઇન ધેર ઇન્કમ. સો આના માટે એક એક્સેપ્ટેબલ સિચ્યુએશન નથી. એના આ લીધે ગ્લોબલી આપણે જોઈ રહ્યા છે કે ઇન્ફ્લેશન હેઝ બીકમ અ બિગર ઇશ્યુ એન્ડ અ બિગર ચેલેન્જ. એક્સેપ્ટ અમેરિકા, જ્યાં આપણે જોઈ રહ્યા છે કે ગ્રોથ ઇઝ સ્ટીલ કન્ટિન્યુઇંગ, એન્ડ એના માટે એ લોકો પ્રાયોરિટી કરી રહ્યા છે, કારણ કે એ લોકોના ઘણા બધા અધર કમ્પલ્શન્સ બી છે. So, except US, there are a lot of countries જ્યાં inflation has become a bigger challenge ને એને કંટ્રોલમાં લાવવી વધારે જરૂરી છે, કારણ કે કોવિડ પીરિયડમાં ઘણી બધી કન્ટ્રીઓએ જે રીતે મોનેટરી પોલિસી રાખી હતી, જે લોકોની બીજી પોલિસીઝ હતી, તો એના ઇફેક્ટ અત્યારે દેખાઈ રહ્યા છે. સો હવે આ એડ્રેસ કરવા માટે ઇન્ટરેસ્ટ રેટ હવે વધારી રહ્યા છે. પ્રોબેબલી જે કમેન્ટ્રી આપણે સાંભળી રહ્યા છે એનાથી લાગે છે કે હજી ઇન્ટરેસ્ટ રેટ વધશે. બટ રિમેમ્બર, આપણે બધા એક ચીજ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે ઇન્ટરેસ્ટ રેટ વધે એના ઇફેક્ટ ઓન ગ્રાઉન્ડ દેખાવામાં ટાઈમ લાગે છે. સો જે એક્શન 6 મહિના પહેલા લીધી છે એના એકચ્યુઅલ ઇમ્પેક્ટ આપણ લોકોને હવે ધીરે ધીરે દેખાવાના શરૂઆત થશે. તો માર્કેટ આને લગભગ ફેક્ટર ઇન કરી રાખ્યું છે. આપણા ઇન્ડિયામાં બી ઇન્ફ્લેશન વધારે છે, બટ ફોર અસ it has been a 6-7% kind of a situation, which is not as bad as જે ડેવલપ કન્ટ્રીઝમાં જ્યાં ઇન્ફ્લેશન બહુ વધુ કંટ્રોલમાં હતું ને ત્યાં એકચ્યુઅલી આપણે જોઈ રહ્યા છે કે હવે ઇન્ફ્લેશન ઘણું વધી ગયું છે, બટ એટ ધ સેમ ટાઈમ ગ્રોથ ઓપોર્ચ્યુનિટીઝ નથી. Compared to that, in India, we have good growth opportunities because of various factors જે આપણે પાસ્ટમાં બી વાત કરી છે. So we are comfortably placed. Our inflation is not as આપણા inflation rest of the country જેટલા ઘણા higher level ઉપર નથી. We have seen such kind of inflation in past as well. So that way we are relatively well placed. Even currency રીતે આપણે જેવી રીતે વાત કરીએ, so we have obviously, yes, like you pointed out તમારા શોમાં, કે we have depreciated, but આપણે એક ચીજ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે we have depreciated probably against dollar, but compared to some of the developed other countries, be it the euro area કે sterling pound કે આપણે જાપાનીઝ કરન્સીની વાત કરીએ, we have actually appreciated or done better. So relatively we are okay placed. We need not be panicked so much. So that's one side of it. Markets have actually partly factored in, maybe there is some basis point here and there, but markets have actually factored such kind of changes because we more look for direction rather than absolute quantum. So જે આપણે ફેડરલ રિઝર્વના ડેટાની બી વાત કરીએ કે આપણે ઇન્ડિયાના ડેટાની બી વાત કરીએ, we've seen on an average multiple rate hike cycles, except few occasions. Generally from the time the rate hikes begin, જ્યાં સુધી rate hike stop થાય ત્યાં સુધી markets have generally given positive return. So the direction is known. So I am not too much worried કે આ rate hike ના લીધે ઘણું બધું destruction થશે. So we are on an average still constructive on the market. Yes, valuations is an area of concern, but not from a longer term perspective. અને ધ વે વી આર ગોઈંગ, અને જે તમે ઇન્ફ્લેશનની વાત કરી, આપણે ઇન્ફ્લેશન ઘણી વખત ચડોતર જોઈ છે ને વી કેન ટેકલ ઇટ, અનલાઇક ધ વેસ્ટર્ન કન્ટ્રીઝ વિચ જ્યાં બિગ હુહા થઈ ગયું છે, બિકોઝ દે ડોન્ટ નો વોટ ઇઝ ઇન્ફ્લેશન. બટ
આપણી જે રીતની ઇકોનોમી વધી રહી છે, આપણી જે રીતે માર્કેટ્સ વધી રહ્યા છે, જે રીતે વેલ્યુએશનમાં પણ આપણે એક કરેક્શન ઇન બિટવીન જોયું છે, કઈ રીતે તમે ફંડામેન્ટલી આપણા માર્કેટ્સને જોઈ રહ્યા છો? અને આપણે જો એક માર્કેટ પર નજર કરીએ તો સ્પેશિયલી જે પહેલી નજર જાય છે એ છે ઓટો ઇન્ડેક્સ પર, વિચ હેઝ આઉટ પરફોર્મ ધ નિફ્ટી ઇન્ડેક્સ એઝ વેલ. કઈ રીતે તમે ઓટો સેક્ટરને જોઈ રહ્યા છો અને આનું કારણ શું છે આટલા બેટર પરફોર્મન્સનું? કારણ કે ઓટો ઇન્ડસ્ટ્રી આપણે જોયું છે કે લાસ્ટ 2 યરથી એક ખાસા એવા પેઇનમાંથી ગુજરી ચૂકી છે ને હવે ઇટ્સ કમિંગ આઉટ. Yes. So, see, the fundamental reason જે આપણે વાત કરી રહ્યા છે, yes, last 1 year, 2 year આપણે જ્યારે ઓટો ઇન્ડેક્સ જોઈએ તો the index has done really well compared to the rest of the broader market. બટ આપણે જ્યારે થોડું હોરાઇઝનને લોંગ કરીએ, જ્યારે આપણે 5 વર્ષના પર્સપેક્ટિવથી જોઈએ તો ઓટો ઇન્ડેક્સ ઇઝ એકચ્યુઅલી સ્ટીલ અંડર પરફોર્મિંગ. Long term, auto index has done relatively better, but 5 year has been still a pain in the auto index. એનું કારણ છે કારણ કે વોલ્યુમ્સમાં certainly આપણે BS3 to BS6 માં ગયા છે. તો જનરલી એક જનરેશન ચેન્જમાં લગભગ આપણે 7 થી 8 વર્ષ આપણે ઇન પાસ્ટ we have seen in India ને આપણે ગ્લોબલ એરિનામાં જોયા છે જ્યાં યુરો ઇન્ડેક્સ ચાલે છે. But what we have seen, our generation gap na lidhe, the cost has gone up significantly. ને પછી આપણે ઘણા બધા રેગ્યુલેટરી ચેન્જીસ બી જોયા છે. આના લીધે જે ઓટોમાં જે આપણે જોયો છે કે there is a significant decline in the volume. પીક આપણે 2019માં કરેલો, એના પછી ત્યાંથી આપણા ઇન્ડેક્સમાં વોલ્યુમમાં સિગ્નિફિકન્ટ પ્રેશર છે, પ્રોફિટેબિલિટીમાં પ્રેશર છે. બટ હવે જે તમે મને વિચાર્યું કે શું કામ આ ઓટો ઇન્ડેક્સ કરે છે, કારણ કે ક્લિયરલી આપણે મીડિયમ ટર્મના પર્સપેક્ટિવથી જોઈએ તો હવે આપણી પર કેપિટા ઇન્કમ જે નોર્મલાઇઝ થતી જાય છે. સો એક સાઈડમાં આપણે વાત કરી ઇન્ફ્લેશન, બટ જે આપણે ગ્રોથ વાત કરીએ, ગ્રોથ ઇઝ અ કોમ્બિનેશન ઓફ રિયલ ગ્રોથ પ્લસ ઇન્ફ્લેશન. સો આના લીધે આપણે જોઈશું કે આપણા જે પર કેપિટા ઇન્કમ જે સિંગલ ડિજિટમાં વયા ગયા હતા, nominal growth. હવે if economy goes back to normal phase, we will see a good growth that will effectively result in આપણી સારી ડિમાન્ડ ઓટો સેક્ટરમાં. અને એના લીધે આ એક્સપેક્ટેશનમાં the auto index of many of the auto companies have actually done well, and that's what is reflecting, and there's a long path to go. સો ઓફકોર્સ લોંગ પાથ ટુ ગો છે ઓટો ઇન્ડસ્ટ્રીમાં, અને અત્યારે જે રીતે પરફોર્મ કરી રહ્યા છે. તો બીજો એક એવન્યુ છે જે એક સારી રીતે હવે આગળ વધી રહ્યો છે બિકોઝ ઓફ ગુડ મોન્સૂન, આપણે જો સમજીએ. અને જે રીતે હવે આગળ જતાં પણ જે આપણે જોઈ રહ્યા, આપણો બેઝિકલી કન્ટ્રી ઇઝ કન્ઝમ્પશન ઓરિએન્ટેડ કન્ટ્રી. કઈ રીતે તમે FMCG સેક્ટર અને કન્ઝ્યુમર ઓરિએન્ટેડ સેક્ટરને જોઈ રહ્યા છો? સારી. સો એકચ્યુઅલી FMCG ને કન્ઝ્યુમરમાં આપણે જે જોઈએ છે આ સેક્ટરમાં જે ગ્રોથ, વોલ્યુમ ગ્રોથ ઓપોર્ચ્યુનિટી છે, દેટ અંડર પેનિટ્રેશન સ્ટોરી, તો લોંગ ટર્મ અંડર પેનિટ્રેશન સ્ટોરી છે. કસ્ટમર્સ અપગ્રેડ કરી રહ્યા છે. બટ જે કન્ઝ્યુમર સ્ટેબલ FMCG ની વાત કરીએ તો ત્યાં એક પેઇન પોઈન્ટ હતો જે હતો ઇન્ફ્લેશન. કારણ કે ઘણી બધી ચીજોમાં આપણે જોયા છે કે ઇનપુટ કોસ્ટ સબસ્ટેન્શિયલી વધી રહ્યા હતા. ને in inflationary environment, companies be generally measured રહે કે કેટલા પ્રાઇસ હાઈક એ લોકો લે, કારણ કે ઓલ અ સડન કંપનીઓ માટે બી બહુ મુશ્કેલ હોય કે એ લોકો ઇનપુટ ઇન્ફ્લેશન કન્ઝ્યુમર્સને ઇમિડિયેટલી પાસ ઓન કરી રહ્યા છે. બટ જે આપણે પાસ્ટમાં ટ્રેન્ડ જોઈએ છે કે કંપની મોર દેન મેકઅપ ફોર ઇટ. આનો મતલબ છે કે કંપની ગ્રેજ્યુઅલી 1% 2% પ્રાઇસ ઇન્ક્રીઝ લે, બટ દે મેકઅપ ફોર વોટ એવર ધ ઇનપુટ ઇન્ફ્લેશન હેઝ બીન. સો આજની તારીખમાં જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કંપનીઝ માટે કોસ્ટ ઇન્ફ્લેશન છે, વોલ્યુમ ગ્રોથ ધીરે ધીરે આવી રહ્યું છે, કોસ્ટ ઇન્ફ્લેશનને આ લોકો ધીરે ધીરે કવર અપ કરે છે. સો ફ્રોમ હિયર ઓન જે આપણે જોઈ રહ્યા છે કે there will be a steady state volume growth. On top of that, there is also the premiumization which will take place. But at the same time, companies ધીરે ધીરે હવેથી માર્જિન ઇમ્પ્રુવમેન્ટના ફૂલ ચાન્સીસ, કારણ કે કંપનીઝ આપણા ઇન્ટરેસ્ટ આપણા પ્રાઇસ ઇન્ક્રીઝીસ લે છે. સો આ સેક્ટરમાં મને લાગે છે સ્ટડી સ્ટેટ વોલ્યુમ ગ્રોથ વિથ પ્રીમિયમાઇઝેશન ને માર્જિન ઇમ્પ્રુવમેન્ટના પોસિબિલિટીઝ છે. Obviously, we have to be careful about what valuations we pay for, but on balance, there is a long-term growth story in this sector. આપણે જે completely જોઈ રહ્યા છે.
હવે માર્જિનમાં કેટલો સુધાર આવે છે વી વિલ નો ઇન સેકન્ડ ક્વાર્ટર રિઝલ્ટ્સ ઓર મે બી ક્લેરિટી આવશે મે બી થર્ડ ક્વાર્ટર રિઝલ્ટ્સમાં પણ સચિન અત્યારની જે આપણી ઇન્ડિયાની જે ગ્રોથ સ્ટોરી ચાલી રહી છે એમાં એવરી સેક્ટર ઇઝ પાર્ટિસિપેટિંગ ઇટ્સ નોટ દેટ વન ઓર ફ્યુ અને ત્યારે એઝ અ ઇન્વેસ્ટર આપણા માટે એક ચોઇસ કરવું મુશ્કેલી બની જતું હોય છે બિકોઝ એક ફોમો થઈ જતો હોય છે કે વી ડોન્ટ વોન્ટ ટુ ગેટ લેફ્ટ આઉટ કઈ રીતે આપણે આપણી ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી યુઝ કરવી જોઈએ અને કઈ રીતે તમે તમારા ક્લાયન્ટ્સને એડવાઇસ કરી રહ્યા છો સર્ટનલી ફર્સ્ટ એન્ડ ફોર્સ્ટ બીકોઝ આપણે સેવિંગ્સની વાત કરીએ છીએ રેટ ઓફ ગ્રોથ ઇન ઇન્વેસ્ટમેન્ટની વાત કરી રહ્યા છે માય ફર્સ્ટ એડવાઇસ ટુ ઓલ ધ ક્લાયન્ટ ઇઝ દેટ આપણે સર્ટનલી વી શુડ પે more attention to how we spend and how much we save because every money we save is આપણે જે રિટર્ન બનવાના છે જે આપણે સેવિંગ કરે એના ઉપર જ બનવા છે ફર્સ્ટ એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એડવાઇસ ટુ ઓલ ધ people is that pay attention to how much you save that's મારી ફર્સ્ટ એડવાઇસ છે બધાને માટે but in terms of the having assumed that you saved money I think what the past data જે આપણને ક્લિયરલી સજેસ્ટ કરી રહ્યા છે ને અત્યારે ગ્લોબલ સેન્ટ્રલ બેન્કર્સ ને બધા જે વરીડ છે કે ઇન્ફ્લેશન વધે છે ક્લિયરલી ડેટા ઇઝ એવિડન્ટ જે 100 યર્સના ડેટા આપણે બીજી કન્ટ્રીઝના લઈએ કે ઇન્ડિયાના બી લઈએ જે ઇક્વિટી ઇઝ ક્લિયરલી અ ગુડ એસેટ ક્લાસ સો આપણે એલોકેશન બનાવી રાખવું જોઈએ ઇક્વિટીમાં સર્ટનલી ત્યાં આપણે ઘણા બધા લોકોને પ્રવૃત્તિ હોય કે માર્કેટ 10-15-20% વધી ગયું છે તો આપણે થોડું એક્ટ કરવું જોઈએ આ જે ટેમ્પટેશન છે કે માર્કેટ વધી ગયું છે એના માટે આપણે એક્ટ કરવું જોઈએ આ ટેમ્પટેશનને વી શુડ કીપ ઇટ અસાઇડ જે લોંગ ટર્મમાં આપણે ફોકસ કરવું જોઈએ કે વોટ શુડ બી માય ઇક્વિટી એલોકેશન મારે કેટલા પૈસા ઇક્વિટીમાં પર્સન્ટેજ વાઇઝ રાખવા છે રાધર દેન પેઇંગ અટેન્શન કે મારે કેટલા એબ્સોલ્યુટ મની છે ને પછી આપણે વન્સ આપણે ડિસાઇડ કરી લઈએ કે આ મારું એલોકેશન છે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ મે બી વર્ષમાં 2 વર્ષમાં આપણે એને પછી જઈને રીઇવેલ્યુએટ કરીએ કે હાઇપોથેટિકલી તમારા કોઈ એક ઇન્વેસ્ટરે ડિસાઇડ કર્યું છે કે મારે 50% ઇક્વિટીમાં એલોકેશન હોવું જોઈએ બટ ઇક્વિટી એપ્રિશિએટ થઈ ગઈ એના માટે હવે મારે થોડું કટ કરવું છે દેટ હી કેન ડુ બટ ઘડી આપણે એ કરવું કે માર્કેટ ફક્ત કારણ કે 15%, 20%, 25% ચાલી ગયું છે એના માટે મારે એડ કરવું છે that temptation we should avoid and at the same time very more important for every investor is જ્યારે માર્કેટ નીચે જાય we should not be worried because data is evident at that point in time we should resize our allocation કારણ કે માર્કેટ નીચે જશે આપણું ઇક્વિટી એલોકેશન નીચે જશે આ ટાઈમે આપણે હજુ પૈસા નાખીને આપણું એલોકેશન રાઇટ કરવાની જરૂરત છે so that is the long term asset allocation advice from my side to all the investors and be long term don't be short term કે 6 મહિના 1 વર્ષના ફોકસથી ઇક્વિટીમાં ડેટા ઇઝ વેરી એવિડન્ટ જેમ આપણે આપણું હોરાઇઝન વધારીએ એમ લોસીસના ચાન્સીસ ધીરે ઝીરો થતા જાય and chances that we will generate wealth I am talking about not returns but wealth generation will happen in equity only over a long term period of time Absolutely.